હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, કહેવાય છે કે ઊંધિયું બનાવીએ તો ઊંધિયાના મુઠિયા જે હોય છે તે આપણાથી સારા નથી બનતા, પરંતુ આજે આપણે બધી ટિપ્સ અને ટ્રિક સાથે ઊંધિયાના મુઠિયા બનાવીશું। એ પણ એકદમ સોફ્ટ એવા ઊંધિયાના મુઠિયા આજે આપણે આ વિડીયોમાં બનાવવાના છીએ। તો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો। મુઠિયા બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી મેથીની ભાજી અને એમાં થોડી એવી કોથમરી એડ કરી છે। આ મેથીની ભાજીને મેં સાફ કરીને તૈયાર રાખી છે અને ધોઈ પણ લીધી છે, જેથી માટી બધી નીકળી જાય। તો આટલી મેં મેથી લીધી છે। તમારે જે પ્રમાણે મુઠિયા બનાવવું હોય એ પ્રમાણે મેથીનો ઉપયોગ કરી શકો છો। ત્યારબાદ મેં અહીં 1.5 ચમચા જેટલો ઘઉંનો જાડો લોટ એડ કર્યો છે। ત્યારબાદ આપણે આશરે 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને 2 થી ચમચી જેટલો રવો એડ કરીશું। ત્યારબાદ હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો, આદુ મરચાં અને લસણની પેસ્ટ, 1 ચમચી મીઠું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી એવો ખાવાનો સોડા, અડધા લીંબુનો રસ, 1 ચમચો તેલ। આ બધો મસાલો એડ કરીને આપણે બધો મસાલો બધા લોટ સાથે મિક્સ કરી દઈશું અને તેની ગોળીઓ વાળવાની છે। તો અહીં મુઠિયા બનાવવા માટે આપણે ખાસ એ જ મહત્વનું છે કે મસાલો તમે કઈ રીતે નાખો છો અને કયા લોટનો ઉપયોગ કરો છો। તો મેં અહીં ઘઉંનો જાડો લોટ, રવો અને થોડો એવો ચણાનો લોટ ઉપયોગ કર્યો છે। આ રીતે લોટ બાંધીને હવે આપણે આ લોટને ગોળીઓ વાળી લઈશું। અહીં આપણે વધારે પડતી મોટી પણ નહીં અને વધારે પડતી નાની પણ નહીં, આ રીતની ગોળીઓ વાળવાની છે, જેથી તમારે ઊંધિયાના શાક માટે જે ગોળીઓ વાળીશું તો શાકનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને તેમાં જે મુઠિયા એડ કરીશું તે છૂટા પણ નહીં પડે। તો અહીં મસાલો બનાવવાની ખૂબી સાથે જ આપણે આ ઊંધિયાના મુઠિયા તૈયાર કરવાના છે। તો બધો જ મસાલો ખૂબ સરસ રીતે એડ કરીશું અને હવે તેની આ રીતની નાની નાની ગોળીઓ વાળી લઈશું। તો હવે આપણે ઊંધિયાના મુઠિયા માટેની ગોળીઓ જે છે તે તૈયાર થઈ ગઈ છે। તમે તમારા જે પણ ઈચ્છા મુજબના શેપ આપી શકો છો, ગોળ અથવા તો લંબગોળ। તો હવે આપણી ગોળીઓ જે છે તે તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે આ જ ગોળીઓમાં એક પેનમાં થોડું એવું તેલ લઈશું અને તેલમાં આ ગોળીને આપણે ફ્રાય કરવાની છે। એકદમ મીડિયમ આંચ પર આ ગોળીઓને ફ્રાય કરીશું, જેથી તે અંદરથી કાચી પણ ન રહે અને ઉપરથી લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને પકવવાની રહેશે। તો આ રીતે આપણે હળવે હાથે તેને ફેરવતા રહીશું, વધારે પડતું ફેરવશો નહીં। એક બાજુ ફ્રાય થઈ જાય ત્યારબાદ બીજી બાજુ ફ્રાય કરશું, એટલે ધીમે ધીમે ફેરવતા રહીશું, જેથી ગોળીઓ તૂટશે પણ નહીં અને એકદમ સોફ્ટ એવી આ ઊંધિયાના મુઠિયા થશે। તો હવે તેને આપણે એક પેનમાં કાઢી લેવાની છે। તો તૈયાર છે હવે આપણી ગોળીઓ। હવે તમે આ મુઠિયાને ઊંધિયાનું શાક બની જાય ત્યાર પછી તેમાં એડ કરી શકશો અને તમે જે રીતે ઈચ્છતા હતા એ રીતની તમારી ઊંધિયાની ગોળીઓ તૈયાર થઈ ગઈ છે। તો મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય કરજો આ ઊંધિયાના મુઠિયા બનાવવાની રીત। આપણે એક ચણાના લોટથી જ મુઠિયા નથી બનાવતા, પરંતુ અહીં બીજા ઘણા એવા લોટનો ઉમેર કરીશું, જેનાથી તમારા ઊંધિયાના મુઠિયા છે જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી। થેન્ક યુ।